हेलो फ्रेंड्स, આજની રેસીપી ખૂબ જ સિમ્પલ છે। આજે આપણે બનાવીશું તુરિયા અને મરચાંનો સંભારો। તો મેં અહીંયા તુરિયાને ધોઈ છાલ ઉતારી અને આવી રીતે સ્લાઇસમાં કાઢી લીધેલા છે। તો હવે આપણે એક લોયામાં તેલ ગરમ કરવા મૂકીશું। તમે જુઓ તુરિયા અને મરચાંની મેં આવી રીતે ચીરો બનાવી અને તૈયાર કરી લીધેલી છે। તો આજે આપણે તુરિયા અને મરચાંનો સંભારો કરીશું। તુરિયાનું શાક તો તમે ઘણી વખત બનાવ્યું હશે, પણ એક વખત આ સંભારો કરી જોજો, ખૂબ જ મજા આવશે। તો તેલ ગરમ કર્યું છે। તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ નાખીશું। રાઈ તતડે એટલે મેથી નાખીશું અને મેથીને આપણે કલર નથી ચેન્જ થવા દેવાનો, થોડી ચડે એટલે હિંગ નાખીશું અને પછી આપણે તુરિયા અને મરચાં જે છે એ એડ કરી દેવાના છે અને એને તેલમાં મિક્સ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે એમાં થોડું નિમક નાખી દઈશું અને થોડી હળદર નાખીશું અને એને બરાબર મિક્સ કરી દઈશું। અને બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એક થાળી એના ઉપર ઢાંકી દઈશું અને આપણે આ સંભારાની અંદર પાણી નહીં નાખીએ, થાળીમાં પાણી નાખીશું, જેથી એ પાણીની વરાળ બનશે અને સંભારો આપણો સરસ રીતે ચડી જશે। તો તમે જુઓ 1.5 થી 2 મિનિટમાં આપણો સંભારો ચડી ગયો છે। ચમચીથી આવી રીતે કરો તો તુરિયો જો કટ થઈ જાય એનો મતલબ કે આપણે સંભારો ચડી ગયો છે। એકદમ આપણે ચડવા નથી દેવાનો, બસ આટલો થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું। તો લો ફ્રેન્ડ્સ, આપણો સંભારો તૈયાર છે। તો એક વખત જરૂરથી ટ્રાય કરજો। તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આવી ઇઝી અને ડેઇલી રૂટીનમાં બનતી રેસીપી સાથે। ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ।